नमस्कार मित्रों, स्वागत है फरी एक नवा विडियो पर अपनी आ यूट्यूब चैनल ट्रिक गुजराती में। तो मित्रों, आजना आ वीडियो में आपणे कुदरती आफतों में राज्य सरकार द्वारा सहायना धोरणों शू है ते सहायना धोरणों की जोगवाई विषय में माहिती मेळवीशुं। तो मित्रों, विडियो ने शुरू करिए ते पहेला जो अपनी आ यूट्यूब चैनल पर नवा आवेला होय अने चैनल ने हजी सुधी सब्सक्राइब न करी होय तो चैनल ने सब्सक्राइब कर बाजू में रहेल बेल आइकन प्रेस कर ऑल नोटिफिकेशन चालू कर लेवा विनंती, जेथी करी अपनी चैनल पर ज्यारे पण अवनवी माहिती मुकवामां आवे त्यारे ते माहितीना विडियोनो नोटिफिकेशन तमारा मोबाइल पर मळी जाय। तो चालो शुरू करिए आजनो आपणो आ टॉपिक। तो मित्रों, राज्य सरकार की आ योजना अन्वये कुदरती आफतों में मळशे रुपया 4 लाख सुधीनी सहाय। तो संपूर्ण माहिती मेळवा माटे आ वीडियो ने छेले सुधी जोता रहेजो, जेथी करी अने कुदरती आफतों में थता नुकसान अन्वये राज्य सरकार द्वारा शुं सहाय करवानी जोगवाई छे अने शुं धाराधोरणों छे ते धाराधोरणोनी जोगवाई विशे संपूर्ण माहिती तमने मळी जाय। तो मित्रों, वीडियो ने छेले सुधी जोता रहेजो जेथी करी अने कुदरती आफतों अंगे जे नुकसान थयेल होय तेओने शुं सहाय मळवापात्र थाय छे ते अंगेनी संपूर्ण माहिती तमने ख्याल आवी जाय। तो चालो हवे आपणे परिपत्रनी विगते संपूर्ण माहिती मेळवता जईए। तो मित्रों, गुजरात सरकारना महसूल विभागनो तारीख 15/12/2016 आ परिपत्र छे अने जेनो विषय छे कुदरती आपत्तिओ एटले के नेचरल क्लाइमेट्सने कारणे थता मानव मृत्यु, पशु मृत्यु, ईजा तेमज स्थावर जंगम मिलकतने थता नुकसान माटे नाणाकीय सहाय चूकवाना संकलित धोरणों बाबत। तो आम जे नाणाकीय सहाय चूकवाना संकलित धोरणों छे ते बाबते आ छेल्लो लेटेस्ट परिपत्र छे। तो तेनी विगतो आपणे जोई लईए त्यार पछी आगळनी विगतो जोईशुं। तो मित्रों, आ तमे 15/12/2016 परिपत्र जोई शको छो, जेमां अलग अलग परिपत्रोने अहींया वंचाणे लेवामां आवेला छे। तो आ एक सुधारा ठराव छे। तो मित्रों, तेमां अहींया 27/4/2015 परिपत्र वंचाणे लेवामां आवेलो छे। तो आ परिपत्रनी जोगवाई मुजब जे राज्यमां कुदरती आपत्तिओ, तो अहींया तमे जोई शको छो के अलग अलग 11 प्रकारनी कुदरती आपत्तिओनो समावेश करवामां आवेल छे। तो आ 11 प्रकारनी कुदरती आपत्तिओ पैकी जो नुकसान थाय तो तेमां सहायनुं धोरणो ठरावामां आवेल छे। तो तेमां कुदरती आपत्तिओमां जोईए तो भारे वरसाद एटले के पूर, वादळ फाटवું, वावाझोડું, દુષ્કાળ, ભૂકંપ, સુનામી, જમીન ધસી જવી એટલે કે લેન્ડસ્લાઇડિંગ, હિમપ્રપાત, કરાની વૃષ્ટિ, ઠાર અને શીતલહેર, જીવાતનું આક્રમણ, આગ, આમ વગેરે 11 જેટલી જે કુદરતી આપત્તિઓ છે તેનો આજે પરિપત્ર છે તે મુજબ સમાવેશ કરવામાં આવેલો હતો। તો મિત્રો, આજે નવો પરિપત્ર છે 15/12/2016, તો આ પરિપત્રથી બીજી બે કુદરતી આપત્તિઓનો સમાવેશ કરવામાં આવેલ છે। તો આપણે આગળ જોઈ ગયા તે મુજબ 11 કુદરતી આપત્તિ અને તે ઉપરાંત જે નીચે જણાવેલી છે તે બે બીજી કુદરતી આપત્તિઓનો સમાવેશ આ પરિપત્રમાં કરવામાં આવેલ છે। તો બીજી બે કુદરતી આપત્તિઓમાં જોઈએ તો ચોમાસાની ઋતુ સિવાયનો કમોસમી વરસાદ અને આકાશી વીજળી, તો આ બંનેનો પણ કુદરતી આપત્તિમાં સમાવેશ કરવામાં આવેલ છે। તો આમ મિત્રો, જે આ અલગ અલગ 13 પ્રકારની કુદરતી આપત્તિઓનો સમાવેશ કરવામાં આવેલ છે અને તે અન્વયે તેમાંથી થતા નુકસાન અન્વયે રાજ્ય સરકાર દ્વારા સહાય ચૂકવવાના ધોરણો નક્કી કરવામાં આવેલ છે। તો આમ મિત્રો, જે આ સુધારા ઠરાવ અન્વયે જે બે બીજી કુદરતી આપત્તિનો સમાવેશ કરવામાં આવેલ છે, આ ઉપરાંત જે સહાયના ધોરણો છે તે તારીખ 27/4/2015 જે આ પરિપત્ર છે તે પરિપત્ર મુજબ યથાવત રાખવામાં આવેલ છે। તો હવે આપણે આ જે 27/4/2015 પરિપત્ર છે તે જોઈએ અને તેમાં શું શું જોગવાઈઓ કરવામાં આવેલી છે તે પણ આપણે જોઈએ। તો મિત્રો, આપની સામે આ ગુજરાત સરકાર મહેસૂલ વિભાગનો તારીખ 27/4/2015 પરિપત્ર રાખવામાં આવેલ છે, જેનો વિષય પણ છે કુદરતી આપત્તિઓ એટલે કે નેચરલ ક્લાઇમેટને કારણે થતા માનવ મૃત્યુ, પશુ મૃત્યુ, ઈજા તેમજ સ્થાવર જંગમ મિલકતને થતા નુકસાન માટે નાણાકીય સહાય ચૂકવવાના સંકલિત ધોરણો બાબત। તો આ પ્રમાણે મિત્રો, આ પરિપત્રમાં જે સહાય ચૂકવવાના ધોરણો આપવામાં આવેલ છે, તો આપણે આગળ જે 15/12/2016 પરિપત્ર જોઈ ગયા તે મુજબ 11 કુદરતી આપત્તિઓ ઉપરાંત જે બીજી બે કુદરતી આપત્તિઓને આમાં એડ કરવામાં આવેલ છે। તો આ પ્રમાણે કુલ 13 કુદરતી આપત્તિ અન્વયે જો નુકસાન થાય છે તો તેઓને આ પરિપત્રમાં જે ધારાધોરણો નિયત થયેલ છે તે મુજબ સહાય મળવાપાત્ર થાય છે। તો અહીંયા તમે જોઈ શકો છો કે કુદરતી આપત્તિઓના કારણે
થતા માનવ મૃત્યુ અને ઈજા, સ્થાવર જંગમ મિલકતને નુકસાન, ખેડૂતો, માછીમારો, હસ્તકલા અને હાથશાળના કારીગરોને થતાં નુકસાન તથા પશુ મૃત્યુ સહાયના સુધારેલા ધોરણો. તો આમ આ પરિપત્રમાં જે સહાયના સુધારેલા ધોરણો છે તે આપવામાં આવેલા છે. અને આ સુધારેલા ધોરણો મુજબ ક્રમ નંબર 1 ઉપર જણાવેલ છે કે માનવ મૃત્યુ થાય છે તો તેઓને રૂપિયા 4 લાખની સહાય મળવાપાત્ર થાય છે. ત્યાર પછી ક્રમ નંબર 2 ઉપર છે કે નાશ, નુકસાન પામેલા કાચા પાકા મકાનો અને ઝૂંપડાની મરામત માટેની સહાય. તો તેમાં આપણે સંપૂર્ણ નાશ પામેલા મકાનો અને મોટું નુકસાન પામેલા મકાનો હોય તેઓ માટે જોઈએ તો જે સમતલ અને સપાટ વિસ્તારમાં આવેલા પાકા મકાન હોય તેઓને રૂપિયા 95,100ની સહાય મળવાપાત્ર થાય છે. અને જે પર્વતીય વિસ્તારોમાં આવેલું મકાન હોય અને ઇન્ટિગ્રેટેડ એક્શન પ્લાનમાં લાગુ હોય તેવા જિલ્લાઓ સહિત જો આ પ્રકારનું પાકું મકાન આવેલું હોય તો તેઓને નુકસાન થાય છે તો તેઓને રૂપિયા 1,01,900ની સહાય મળવાપાત્ર થાય છે. અને કાચા મકાન માટે જોઈએ તો રૂપિયા 95,100ની સહાય મળવાપાત્ર થાય છે. અને પર્વતીય વિસ્તારમાં આવેલા આવા કાચા મકાનના નુકસાન માટે રૂપિયા 1,01,900ની સહાય મળવાપાત્ર થાય છે. તો આ પ્રમાણે જે કાચા અને પાકા મકાન માટે સહાય મળવાપાત્ર થાય છે. ત્યાર પછી મિત્રો આપણે આગળ જોઈએ કે જે આંશિક રીતે નુકસાન પામેલા મકાન હોય તેઓને શું સહાય મળવાપાત્ર થાય છે. તો આંશિક રીતે નુકસાન પામેલા કાચા પાકા મકાનો જે ઓછામાં ઓછું 15% નુકસાન હોય તો જ આ સહાય મળવાપાત્ર થાય છે. તો તેવા પાકા મકાન માટે રૂપિયા 5,200ની સહાય મળવાપાત્ર થાય છે. અને જે કાચું મકાન 15% કે તેથી વધુ નુકસાન હોય તો તેઓને 3,200ની સહાય મળવાપાત્ર થાય છે. આ ઉપરાંત મિત્રો ઉપરોક્ત બંને કિસ્સામાં રૂપિયા 6,000ની સહાય છે તે રાજ્ય સરકારના બજેટમાંથી મળવાપાત્ર થાય છે. તો આમ જે આંશિક રીતે નુકસાન પામેલા પાકા મકાન માટે રૂપિયા 11,200ની સહાય મળવાપાત્ર થાય છે, જ્યારે કાચા મકાન માટે કુલ રૂપિયા 9,200ની સહાય મળવાપાત્ર થાય છે. ત્યાર પછી મિત્રો આપણે નાશ કે નુકસાન પામેલ ઝૂંપડા બાબતની સહાય જોઈએ તો રૂપિયા 4,100ની સહાય મળવાપાત્ર થાય છે. અને તે ઉપરાંત 3,000ની સહાય છે તે રાજ્ય સરકારના બજેટમાંથી મળવાપાત્ર થાય છે. તો આમ જે નાશ પામેલા કે નુકસાન પામેલા ઝૂંપડાઓ હોય તેઓને કુલ 7,100ની સહાય મળવાપાત્ર થાય છે. અને ઘરમાં આપણે જોઈએ કે ઘર સાથે સંકળાયેલો જે કેટલ શેડ હોય તેઓને પણ રૂપિયા 2,100ની સહાય મળવાપાત્ર થાય છે. તો આ પ્રમાણે મિત્રો મકાન માટે સહાય મળવાપાત્ર થાય છે. ત્યાર પછી મિત્રો આપણે આગળ જોઈએ કે જે અપંગતાના કેસમાં શું સહાય મળવાપાત્ર થાય છે. તો ક્રમ નંબર 3 ઉપર છે કે અપંગતાના કેસમાં સહાય જે વ્યક્તિ દીઠ મળવાપાત્ર થાય છે. તો તેમાં મિત્રો જે 40%થી 60% સુધીની અપંગતામાં 59,100ની સહાય મળવાપાત્ર થાય છે. અને 60%થી વધુ અપંગતા આવે તો તેઓને રૂપિયા 2,00,000ની સહાય મળવાપાત્ર થાય છે. આ ઉપરાંત ક્રમ નંબર 4 ઉપર જણાવેલ છે કે જે ગંભીર ઈજાથી હોસ્પિટલમાં દાખલ થવાના કેસમાં 1 સપ્તાહથી વધુ સમય સુધી હોસ્પિટલમાં દાખલ રહે તો તેઓને રૂપિયા 12,700ની સહાય મળવાપાત્ર થાય છે. અને 1 સપ્તાહથી ઓછા સમય માટે હોસ્પિટલમાં દાખલ રહે તો તેઓને 4,300ની સહાય મળવાપાત્ર થાય છે. ત્યારબાદ મિત્રો આપણે ક્રમ નંબર 5 ઉપર જોઈએ કે જે દૈનિક રોકડ સહાય છે તે શું મળવાપાત્ર થાય છે. તો અહીંયા તમે જોઈ શકો છો દૈનિક રોકડ સહાય જેને આપણે કેશડોલ્સ તરીકે ઓળખીએ છીએ. તો પુખ્ત વયના વ્યક્તિ માટે છે તે કેશડોલ્સ તરીકે રૂપિયા 60 પ્રતિદિન મળવાપાત્ર થાય છે. અને તે વધુમાં વધુ 30 દિવસ માટે મળવાપાત્ર થાય છે. પણ જો જરૂર જણાય તો પ્રથમ તબક્કામાં તે 60 દિવસ સુધી લંબાવી શકાય છે. અને દુષ્કાળ કે જીવાતના આક્રમણના કિસ્સામાં સળંગ તે 90 દિવસ સુધી લંબાવી શકાય છે. તો આ પ્રમાણે મિત્રો જે પુખ્ત વયની વ્યક્તિ માટે 60 રૂપિયા પ્રતિદિન લેખે કેશડોલ્સ મળવાપાત્ર થાય છે. અને બાળકમાં જોઈએ તો બાળક દીઠ પણ કેશડોલ્સ મળવાપાત્ર થાય છે. તો બાળક દીઠ રૂપિયા 45ના કેશડોલ્સ મળવાપાત્ર થાય છે. અને તેઓને પણ વધુમાં વધુ 30 દિવસ માટે આ કેશડોલ્સ મળવાપાત્ર થાય છે. પણ જો જરૂરિયાત જણાય તો તેઓને પણ પ્રથમ તબક્કામાં 60 દિવસ સુધી લંબાવી શકાય છે. અને દુષ્કાળ કે જીવાત આક્રમણના કિસ્સામાં સળંગ 90 દિવસ સુધી લંબાવી શકાય છે. તો આ પ્રમાણે દૈનિક સહાય મળવાપાત્ર થાય છે. તો હવે વાત કરીએ મિત્રો કપડાં અને ઘરવખરી સહાયની. તો અહીંયા ક્રમ નંબર 6 ઉપર કપડાં અને ઘરવખરી સહાય વિશે સૂચનાઓ આપવામાં આવેલ છે. તો જે કપડાં સહાયમાં કુટુંબ દીઠ રૂપિયા 1,800ની સહાય મળવાપાત્ર થાય છે. અને ઘરવખરી સહાય તરીકે કુટુંબ દીઠ રૂપિયા 2,000ની સહાય મળવાપાત્ર થાય છે.
ત્યારબાદ મિત્રો હવે આપણે જોઈએ કે જે પશુ મૃત્યુ સહાય શું મળવાપાત્ર થાય છે. તો પશુ મૃત્યુ સહાય છે તે પશુના મૃત્યુ દીઠ મળવાપાત્ર થાય છે, જેમાં દૂધાળા પશુઓ માટે જેમાં આપણે જોઈએ કે ગાય ભેંસ ઊંટ યાક વગેરે માટે રૂપિયા 30,000ની સહાય મળવાપાત્ર થાય છે, અને ઘેટા બકરા વગેરે માટે રૂપિયા 3,000 પ્રતિ પશુ દીઠ મળવાપાત્ર થાય છે. જ્યારે બિન દૂધાળા પશુઓ માટે જોઈએ તો ઊંટ ઘોડા બળદ વગેરે માટે રૂપિયા 25,000ની સહાય મળવાપાત્ર થાય છે, અને રેલો પાડો પાડી ગાયની વાછરડી ગધેડો પોની વગેરે માટે રૂપિયા 16,000ની સહાય મળવાપાત્ર થાય છે. તો આ પ્રમાણે મિત્રો પશુ મૃત્યુમાં જે પશુદીઠ સહાય મળવાપાત્ર થાય છે. ત્યાર પછી ક્રમ નંબર 8 ઉપર જણાવેલ છે કે મરઘા મૃત્યુ સહાય. તો પ્રતિપક્ષી દીઠ રૂપિયા 50 લેખે વધુમાં વધુ 5,000 પ્રતિ કુટુંબની સહાય મળવાપાત્ર થાય છે. પણ આમાં જે પક્ષીનું મૃત્યુ છે તે કુદરતી આપત્તિના કારણે થયેલું હોવું જોઈએ, તો જ આ સહાય મળવાપાત્ર થાય છે. આ ઉપરાંત મિત્રો હવે આપણે જોઈએ જે ખાસ સહાય છે, કૃષિ સહાય. જે ખેડૂતોને નુકસાન થાય છે તે અંગે કૃષિ સહાયની શું જોગવાઈ છે? તો મિત્રો 2 હેક્ટર સુધીની જમીન ધરાવતા ખેડૂતોને જે સહાય મળવાપાત્ર થાય છે તેમાં જમીન ધોવાણ માટે પ્રતિ હેક્ટર રૂપિયા 12,200ની સહાય મળવાપાત્ર થાય છે. પર્વતીય વિસ્તારમાં પ્રતિ હેક્ટર 12,200ની સહાય મળવાપાત્ર થાય છે. આ ઉપરાંત મિત્રો ફિશ ફાર્મના ધોવાણ અને પુનઃસ્થાપન રિપેરિંગ માટે પણ પ્રતિ હેક્ટર રૂપિયા 12,200ની સહાય મળવાપાત્ર થાય છે. જ્યારે લેન્ડ સ્લાઇડિંગ કે નદીનું વહેણ બદલાવાના કારણે જમીનનું અંશત નકામી બનેલી હોય કે વહેણમાં દબાઈ ગયેલ હોય તો તેઓને રૂપિયા 37,500 પ્રતિ હેક્ટરની સહાય મળવાપાત્ર થાય છે. ત્યાર પછી મિત્રો આપણે આગળ અહીંયા 9.2માં જોઈએ કે 2 હેક્ટર સુધીની જમીન ધરાવતા હોય તેવા ખેડૂતોને ઇનપુટ સબસિડી સહાય. તો તે 33% કે તેથી વધુ નુકસાનના કિસ્સામાં આ સહાય મળવાપાત્ર થાય છે, જેમાં બિનપિયત જમીન માટે વાવેતર વિસ્તારની મર્યાદામાં રૂપિયા 6,800 પ્રતિ હેક્ટર લેખે સહાય મળવાપાત્ર થાય છે, અને પિયત જમીનમાં જે વાવેતર વિસ્તારની મર્યાદામાં પણ રૂપિયા 1,000થી ઓછી નહીં તેટલી સહાય મળવાપાત્ર થાય છે, તેમાં પ્રતિ હેક્ટર રૂપિયા 13,500ની સહાય મળવાપાત્ર થાય છે. જ્યારે બારમાસી પાકનું વાવેતર થતું હોય તેવા વાવેતર વિસ્તારની મર્યાદામાં પણ રૂપિયા 2,000થી ઓછી નહીં તેટલી સહાય મળવાપાત્ર થાય છે, તેમાં રૂપિયા 18,000 પ્રતિ હેક્ટર લેખે આ સહાય મળવાપાત્ર થાય છે. ત્યાર પછી મિત્રો આપણે આગળ જોઈએ કે જે 2 હેક્ટરથી વધારે જમીન ધરાવતા હોય તેવા મોટા ખેડૂતોને શું સહાય મળવાપાત્ર થાય છે. તો 2 હેક્ટરથી વધારે જમીન ધરાવતા ખેડૂતોને જે પાકને 33% કે તેથી વધારે નુકસાનના કિસ્સામાં વધુમાં વધુ 2 હેક્ટરની મર્યાદામાં જ આ સહાય ચૂકવી શકાશે. એટલે કે મિત્રો જો 2 હેક્ટરથી વધારે જમીન એટલે કે 3 હેક્ટર હોય, 4 હેક્ટર હોય કે 5 હેક્ટર હોય કે 2 હેક્ટરથી ગમે તેટલી વધારે હોય, પણ તેવા મોટા ખેડૂતોને 2 હેક્ટરની જ સહાય મળવાપાત્ર થાય છે. તો તેઓને પણ જે વાવેતર વિસ્તારની મર્યાદામાં બિનપિયત વાવેતર માટે રૂપિયા 6,800 પ્રતિ હેક્ટર સહાય મળવાપાત્ર થાય છે, જ્યારે પિયત પાકના વાવેતર માટે વાવેતર વિસ્તારની મર્યાદામાં રૂપિયા 13,500 પ્રતિ હેક્ટરની સહાય મળવાપાત્ર થાય છે, અને બારમાસી પાકના વાવેતરમાં વાવેતર વિસ્તારની મર્યાદામાં રૂપિયા 18,000 પ્રતિ હેક્ટર લેખે સહાય મળવાપાત્ર થાય છે. ત્યાર પછી મિત્રો ક્રમ નંબર 10 ઉપર માછીમારોને થયેલ નુકસાનની સહાય અંગેની સૂચનાઓ આપવામાં આવેલ છે, જેમાં અંશત નુકસાન પામેલી હોડીને રિપેરિંગ કરવા માટે રૂપિયા 4,100ની સહાય આપવાની થાય છે, અને અંશત નુકસાન પામેલ જાળીને રિપેરિંગ કરવા માટે રૂપિયા 2,100ની સહાય મળવાપાત્ર થાય છે, જ્યારે સંપૂર્ણ નાશ પામેલ હોડીને બદલવા માટે 9,600ની સહાય મળવાપાત્ર થાય છે, અને સંપૂર્ણ નાશ પામેલ જાળીને બદલવા માટે રૂપિયા 2,600ની સહાય મળવાપાત્ર થાય છે. આ ઉપરાંત મિત્રો ઇનપુટ સબસિડી મત્સ્ય બીજ માટે હેક્ટર દીઠ રૂપિયા 8,200ની સહાય મળવાપાત્ર થાય છે. તો મિત્રો આ પ્રમાણે જે માછીમારોને પણ સહાય મળવાપાત્ર થાય છે, અને છેલ્લે આપણે જે હસ્તકલા અને હાથશાળ કારીગરો માટે શું સહાય મળવાપાત્ર થાય છે તેની વિગત પણ જોઈ લઈએ. હસ્તકલા અને હાથશાળ કારીગરો માટેની સહાયના ધોરણ આપવામાં આવેલ છે, જેમાં નુકસાન પામેલ સાધનોની ખરીદી માટે રૂપિયા 4,100ની સહાય મળવાપાત્ર થાય છે, અને નુકસાન પામેલા કાચા માલ કે પાકા માલ સામાન માટે પણ રૂપિયા 4,100ની સહાય મળવાપાત્ર થાય છે. તો આ પ્રમાણે મિત્રો જે પરિપત્રની વિગતે સંપૂર્ણ સહાયના ધોરણો નક્કી થયેલા છે, તો તે દરેક સહાયના ધોરણોમાં અહીંયા ડિટેલ વાઇઝ માહિતી આપવામાં આવેલી છે, તો તમે અહીંયા આખી આખી માહિતી જોઈ શકો છો. તો આ પરિપત્ર અન્વયે જિલ્લા કક્ષાએ એક કમિટીની રચના પણ થયેલી છે, તો સહાય ચૂકવવા અંગેનો નિર્ણય તે કમિટીમાં લેવામાં આવે છે, તો તે કમિટીના અધ્યક્ષ છે તે જિલ્લા કલેક્ટર હોય છે. તો આ પ્રમાણેની આખી કમિટીની રચના
કરવામાં આવેલી છે। તો આ તમે અમે તમામ વિગતો તમે અહીંયા આ પરિપત્રમાં વિગતવાર જોઈ શકો છો। તો સહાયના ધોરણો આપણે ઉપર જોઈ ગયા તે મુજબ મળવા પાત્ર થાય છે અને તેની ડિટેલમાં માહિતી અહીંયા પરિપત્રમાં વિગતવાર આપવામાં આવેલી છે। તો આ પરિપત્રની લિંક આપણી વેબસાઇટ પર આપી દઈશું જેથી તમે ત્યાંથી ડાઉનલોડ કરી અને વિગતવાર માહિતી વાંચી શકો। તો મિત્રો આશા રાખું કે જે આ સહાયના ધોરણો અંગેનો આખો પરિપત્ર છે તેમાં તમને ખ્યાલ આવી ગયો હશે કે કયા નુકસાન માટે કેટલી સહાય મળવા પાત્ર થાય છે। આ ઉપરાંત મિત્રો જમીન રેકર્ડ, દાખલાઓ, સરકારી યોજનાઓ, સરકારી ભરતી, આધાર કાર્ડ અને બીજી ઘણી બધી અન્ય ઉપયોગી માહિતી માટે આપણી વેબસાઇટ trickgujarati.com ની મુલાકાત લેતા રહેજો। સાથોસાથ આપણી ટેલિગ્રામ ચેનલ પણ છે, તો તમે અહીંયા ટેલિગ્રામ ચેનલની લિંક પણ જોઈ શકો છો અથવા તો તમારા મોબાઈલમાં ટેલિગ્રામ ખોલી અને ટ્રિક ગુજરાતી સર્ચ કરશો તો આ પ્રમાણેની ટેલિગ્રામની ચેનલ તમને જોવા મળી જશે। તો જો તમને ઉપયોગી લાગે તો તમે ટેલિગ્રામ ચેનલમાં જોઈન થઈ શકો છો અને જોઈન થવું એકદમ ફ્રી છે। તો મિત્રો જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, મિત્રો સાથે શેર કરજો, જરૂર જણાય તો કોમેન્ટ કરજો અને હા આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં। ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઉં। જય હિન્દ, વંદે માતરમ।